કીધું છે ને કોક એવો સપાતર દીકરો થાય ને હો પેઢીને ઉજાગર કરી દી. એક તો જાજા જહના જે મરનાર આત્મા અમારે સવિતા માના જીતુભાઈ માના બોલ હાટું થઈ, માનો શબ્દ પાડવા હાટું થઈ, બાપના દીકરાનો માળો ગુથવા હાટું થઈ. અમારે અશોકભાઈ છે ને એને હાથ જોઈ રહ્યા છે, એને નમતું જોઈ ખુશ. હાલો હાલો મારા બાપના દીકરા, હાલો હાલો મારા બાપના દીકરા. એ દાદી થઈ થોડી થઈ પણ મારી માનો એવો ભાવ હતો કે હવે આ ખોડિયું મેલી અને જીવડો તો વહી જાહે પણ મારી સૌરીના આત્માને ગતિ તૈયાર મળશે. મારા બાવન ભાઈઓના હાથનો મને પાણી જડે, મારા બાવન હાથના ભાઈનો હાથ મને અડે ને મને સવિતાને આપજો, મને ગતિ મળી જાય. એને ગતિ મળી ખબર કેમ પડે? આ જોવો માઈએ એના ચરણોની માલિકાઈને જગ્યા આપી હોય, અંધું મળે પણ ધર્મના ચરણોની માલિકા જગ્યા મેળવવી નહીં તો કાંઈ કમાઈ હોય ને તો થાય. અરે સુખિયા તારા હૈયાનો ભાવ કર્મણની દેવી પૂજનાની દેવી જાણું છું, અને જુગ જાય જુગનો પાયો જાય. જો આ માળો રહ્યો જો વિખાવા દઉં મારી ભાઈનું ધર્મ રાખો, મારી ભાઈનું ખૂન પાડો અને આ નવેથી જ્યાં લોકો કરતો
રાજી થાય છે, કર્મની દેવી તો રાજી થાય છે, પણ અમારે સવિતા માની મૂર્તિ મરક મરક હસે છે હો. મને ગતિયું મળી ગઈ, મને ગતિયું મળી ગઈ, મારો સેવો શ્વાસો હતો મને મારા ભાઈનો મને ઓરતો ગાયો, મારા ભાઈનો મારા ભાવ ગવો મારી બોલી માથા પગ માનસો નહીં, મારી બોલી માથા પગ માનસો. રાસુ બાબા દેવસી બાબા ભલા માણા આ વસ્તીનો ભાવ અને ભાવ જોઈને મારી દેવી નો આવે ને એવું કોઈ દી બને નહીં હોય. કારણ હવે તો બહુ રહી ગઈ અને થોડી રહી, હવે રિયા એટલું રહેવાના નથી. પણ એક હૈયાની માલિકા આ નથી. આમ જોવો છે આ રામ લક્ષ્મણની જોડું, રામ લક્ષ્મણની જોડું. અરે આ રામ લક્ષ્મણની જોડી છે હો. હમણે મારા નાસુ નામ તો એક દી અહીંયા જંગલની માલિકા મંગલ કરી દીધું. આજ મારી વસ્તીનો મારી નાયતનો મેળાવડો મેં પૂજનેની દીવી મેં કર્મની દીવી કરી દીધો. અને આ જગ્યા માથે 20-25 વર્ષના માળા વીતી ગયા. મારી સૌની ભક્તિ હતી ને મારા સપનોની માલિકા એને બે જગ્યા દીધી મારા ખોલે જગ્યા દીધી.
મારી નાયતા કળોયું આ કુંવાસ્યું જોઈ જે મેરી દેવી મારા બાપ બેટા દૂધ મલની દીવી મારી પવાના રાજી કદાચ 12 વર્ષના બાળાનું બાવડું જાયલું હોય ધ્વજાહારની જગ્યા માથે મારી નાચ મને દૂધમલની દેવીને ટપોરો મારે અને બેટા મારી નાચનો જો ટપોરો હુનો પડવા દઉં ને એટલે મને દૂધમલની દેવીને મને ખોટ લાગી જાય હો કદાચ હાથ બલાવું પેટમાં ઉતરી છે ને પણ જો હાથ બલાવું ભમરિયું કરીને જો આકાશમાં ન ઉડાડું ને તેથી મને બાપ લખરાજની દેવીને મને પારકરીને ખોટ લાગી જાય હો પારકરીને ખોટ લાગી જાય હો કોઈ લાગ્યો લાગ માંડે હમણે એમ છે મળે ભાગ ન પાડું ને તેથી મને દાદા પપ્પાના પૂજેલા મને દાદા જહવદરિયાને મને ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો જય હો મના દાદા વહતા વસરામની દીવી મરમાં મુરીની ભગતી રે મારા પુત્ર શિકારાના એ ભેખની રે લાગડાવાની જગ્યા માથે એકલ વસ્તી છે પણ એક દી મારા હત્યા સામે છોડવાની દીવી બોલી માંડી લે બેટા ભુવા હાટું જપતો તો ને લે તારો બાના તારી આમ જો આ તને ભુવો ગોતીનું ખોડવાની દીવી દઉં અને મને રતિયાનું બાવડું ચાલ્યું છે ને એના કાંડે અમર રાખડી તે ખોડવાની દીવી બાંધી અને બેટા જુગ જાય જુગનો પાયો જાય જો જાયનું બાવડું વેગનું મેલું અને મારો સમય મારું સોખડીયું આવે મારો તરસી એક અને એકના ઘરે જો 8 દઉં ને તો માંજી મેં ખોડવાની દીવી દીધેલા છે હો મારી માં મુરીની પલાજની દીવી
આ વસ્તી માને છે એટલું નહીં, માળિયાની માલિકા બેઠી છે, મોમેડિયન જેને સલામ કરે છે, ઈ મારી ગુરી ડોશીની મેરણીઓ. જય હો. શેડિયા હાડના એ તાળું કની આય કેસરીની પડાઈ પીપળિયાની દુનિયા જગા માથે એ બાવળગઢનો નેજો ચડાવી દીધો, પણ એક દી સમય એવો આવ્યો આ વસ્તી સાસાપરની જગ્યામાંથી પડી છે, સાસાપરની જગ્યામાંથી આ પહોળા પડ્યા છે, માથે એક દી એવી વેરા આવી, એવો સમય આવ્યો ને દુબરા જાણી માથે હેરું માંડ્યું ને અહીંયા વસ્તીને ઓળખો થયો મારા બાપ ગોરબલની દીવી માથે મેરી દેવી રેવા દે બગીચો ભેરાવા દેતી નહીં પણ જ્યાં વસ્તીની આજમાં આહુડું પડ્યું ને મારા બાપ ગોરબલની દીવી, મારા બાપ નાયાની દીવી આવીને કરે ખમા બેઠે મારી વસ્તી દુબળી છે, ગોરબલની દીવી દુબળી નથી હો, અને કદાચ મારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માને અને એક બીજો એનો હિસાબ ન કરી લઉં ને તેથી મને ગોરબલની દીવીને મને પાવાની દીવીને મને ખોજ લાગી ગયો. અરે નબળું પામ્યું જોઈ અબડું ફરી ઉભી રહેતી નહીં. હે એ ગરીબને જોઈ જગત તો અવરું ફરી જાય, પણ આ દુબળી વસ્તીને જોઈ મારા બાપ ગોરબલની દીવી આંખો નો બેસી જાતી હો. બેટા એક દી પીપળિયાની જગ્યા માથે બોલી સૌ કદાચ મારી વસ્તી એક માળાના મોતીડા રીએ અને મારી ગોરબલની દીવીની કીધી કરે અને બેટા જો નબળું પાણી જો પલવાર રેઠું મેલું ને તેની મને પાવાની દીવીને મને ગોરબલની દીવીને મને ખોજ લાગી જાય. હિસાબ કરી ઉભી રહેતી નહીં મારી નાકમાં સોકડિયું જામ રખ પડવા દેતી નહીં. અરે આમ તો જો અહીંયા મારી નાચનો ઝૂંડ મેળાવો છે હો, અહીંયા મારા બાપ ગોરબલની દીવી હોનાના મુડે જમતી હોય અને મારી પાવાની દીવી મારા બાપ ગોરબલની દીવી મારી નાચ હાથ કરે આમળે. મારી હાલેલા હડકવાની પાલવનાર મારા બાપ ના યાની પૂજેલી ખોડિયા કોઈ લાગ્યો લાગ માંડે અને કદાચ જો સીમાડો સાંડવા દઉં અને જો લાગ્યાનો લાગ્યો પૂરો પડવા દઉં ને તેથી મને હકબલીને મને ખોજ લાગે ભાઈ. જય હો. આનની દીવી મનમાં એ પુનાના ધાગલાની
પડાવી એ ઈ જૂની જગતનું માયતમ ગાવા દેતી ને હો સાંભળે સરહદ માથે પડ્યા છે હો બધેલી વાટે વસ્તીનું કોઈ નથી આમળે મારી વાજિયા મેળાની ભાગ મારી નવ ઘણા ને જાની ધીરી ફૂકાઈ ગયેલા ખોડસા હોય બેટા હમણે બેટા જેથી જાગતા મહાનમાં શાસન લેવાનો સમય આવે અને તેની મારા બાપ ગોરમલના ભજેલા વીર ભૂતડા આહા બેટા કદાચ વધેલી વાટે પડ્યા હોય સરહદ માથે પડ્યા હોય પણ બેટા જો મધની રાતે 80 વર્ષની ડોલણી બની નાન બાપા પૂનમની દેવી બાપ વીરભાણની દેવી આમળે હવે હા પછી સમય થઈ ગયો છે નાનું એવું એક ઝીલણીયું લઈ લઉં હા કારણ કે 2 વાગી ગયા નાનું એવું ખાલી 2 મિનિટનું ઝીલણીયું લઈ લઉં પછી હજી આપણે મામા સાહેબને હંધાઈને રમાડવા પર એક કામ આપણું નીકળી જાય પછી